થોડા દિવસ પહેલા જ ગૌ હત્યાના કતલખાના પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. આવી ભાવનગર શહેરમાં અવારનવાર બનતા ગૌ હત્યાના બનાવ મામલે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું. ગાય માતા એ સમસ્ત માનવ જાતિ માટે ઉપયોગી પ્રાણી છે. જેમ માતા બાળકોને દૂધ પીવડાવી પાળે પોષે છે, તેમ ગાય માતા અબાલ વૃદ્ધો, બાળકો, યુવાનો તમામને પાળે પોષે છે અને પોષક તત્વો આપે છે. ગાય માતા સમસ્ત હિન્દુ સમાજ માટે પૂજનીય અને વંદનીય છે. સેંકડો વર્ષોથી હિન્દુ સમાજે ગાય માતા માટે બલિદાનો આપ્યા છે, તેમ છતાં અમુક મુસ્લિમ લોકો દ્વારા ગાય માતાનો વધ કરવામાં આવે છે તેમજ કતલખાને ખસેડવામાં આવે છે. આનાથી હિન્દુ મુસ્લિમ અવારનવાર દંગા ફસાદ થાય છે, માટે આવા લોકોને પુખ્તા જ ડામી દેવા જરૂરી છે. હાલમાં જ ભાવનગર જિલ્લામાં 1400 કિલો ગૌ માંસ ઝડપાયું છે. તે સમગ્ર હિન્દુ સમાજ માટે નિંદાનીય બાબત છે અને ચિંતાનો વિષય છે. ગુજરાતમાં ગૌ હત્યા પર પ્રતિબંધ હોવા છતાં આવા કતલખાના ચાલતા હોય તો આ આઘાતનો વિષય કહેવાય. જો ખુલ્લેઆમ ગૌ માંસ લઈ જતા હોય તો આવા લોકોને તંત્ર કે પોલીસનો પણ ડર નથી એ સાબિત થાય છે. આ તંત્ર તેમજ પોલીસ માટે પડકારરૂપ છે. આવા ઈસમોને પાસા તળે ધકેલવામાં આવે તો જ આવા લોકો હવે પછી આવા કાર્ય કરશે નહીં. કલેક્ટર કચેરીએ રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું.